આજની વિડીયોની અંદર જયરાજભાઈને આ મેસી ગોળ મોળો ટ્રેક્ટર વેચવાનું છે, સાવ ઓછી કિંમતમાં અને જવાબદારીવાળું ટ્રેક્ટર છે, તાત્કાલિક વેચવાનું છે। ટ્રેક્ટર એવું છે કે ટ્રેક્ટર તમે જેવું લેશો એટલે તમારે એક પણ રૂપિયો ખર્ચો કરવાનો રહેશે નહીં, સીધું જ તમારે ખેતી કામમાં ઉપયોગમાં કરવાનું રહેશે। કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી અને કોઈ પણ પ્રકારનું કામ કરવાનું રહેશે નહીં। ટોટલ કામ કરીને આ ટ્રેક્ટર આખું જનરલ બનાવેલું છે જયરાજભાઈએ અને સાવ ઓછી કિંમતમાં, વ્યાજબી કિંમતમાં આ મેસી ગોળ મોળો ટ્રેક્ટર વેચવાનું છે। અમુક જ ટાઈમની અંદર આ ટ્રેક્ટર વેચાઈ જશે, 1 થી 2 દિવસની અંદર। તાત્કાલિક જયરાજભાઈનો તમે કોન્ટેક કરી લેજો આ ટ્રેક્ટર વેચાઈ જાય તે પહેલા। ટોટલ માહિતી વિડીયોની અંદર મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો। વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં। ટ્રેક્ટર છે મેસી 1035 ગોળ મોળો ટ્રેક્ટર ડીઆઈ। આ ટ્રેક્ટર 1995ના મોડલનું છે। વીમો પાર્સિંગ કમ્પ્લીટ ચાલુ છે। એન્જિન કંપની ફિટિંગ જોવા મળશે મિત્રો, 75% જેવું એન્જિન છે। રૂબરૂ સ્થળ ઉપર જઈ એન્જિન અને બીજું આખું ટ્રેક્ટરનું કન્ડિશન ચેક કરી, જનરલ ટેસ્ટ ડ્રાઈવ કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો। જયરાજભાઈનો પહેલા કોન્ટેક કરજો। જયરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ વિડીયોની અંદર મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો। ગેર હાઇડ્રોલિક 100%, ટાયર અંદાજિત 40% જેવા આખા જોવા મળશે, 4 ટાયર 40% જેવા। 1 રૂપિયાનો ખર્ચો નથી, સીધું તમારે ખેતી કામમાં ઉપયોગમાં તમે લઈ શકો છો આ ટ્રેક્ટરને 1 રૂપિયાનો ખર્ચો કરાવ્યા વગર। અને હાલ તમને ખબર જ છે ડીઆઈ ગોળ મોળો છે તે ખૂબ જ માર્કેટમાં છે, ખૂબ જ વેચાઈ રહ્યા છે। બાકી ટોટલ જવાબદારી સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ફૂલ જવાબદારી। કિંમત માત્ર 1.5 લાખ, 1,50,000 આ ટ્રેક્ટર વેચવાનું છે અને હજુ રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે જયરાજભાઈ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ રાખેલી નથી। ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે ટ્રેક્ટર જોવા મળશે। મેસી ટ્રેક્ટર લેવાનો હોય તો જયરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા નંબર આવે તે મારા વોટ્સએપ નંબર છે, હાઈ લખી મેસેજ કરી દેજો। યુટ્યુબ ચેનલની લિંક મોકલી દઈશ, લિંક ઉપર ક્લિક કરી આ ટ્રેક્ટર લઈ શકશો। વિડીયોની નીચે જયરાજભાઈ નામ હશે, 99795 વાળા નંબર પર ફોન કરી આ ટ્રેક્ટર લઈ શકો છો। તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો।